नमस्कार, समाचार बुलेटिन में आपनो स्वागत छे। पहला जोईए मुख्य समाचार। नवी दिल्ली में प्रधानमंत्री नरेन्द्र मोदी अध्यक्षस्थाने योजाई नीति आयोग की त्रीजी बैठक। विविध राज्यों विकास मॉडल अंगे थशे राज्यों मुख्यमंत्रीओ वच्चे चर्चा। आगामी 15 वर्ष विजन थशे रजू। योजनागत मुद्दा उपरांत विकास ने प्रोत्साहन आपता क्षेत्रों विषय थशे चर्चा। आम आदमीना खिस्साने इलाज परवड़े तेटला ओछा भावे मळती जेनेरिक दवानो प्रिस्क्रिप्शन लखवा मेडिकल काउंसिले डॉक्टरोने आप्यो आदेश। अंग्रेजीमां कैपिटल अक्षरमां दवा लखी आपवानी पण अपाई सूचना। सोमनाथ महादेव शिवालयना सानिध्यमां भाजपनी प्रदेश कारोबारीनो महाविजय संकल्प साथे थयुं समापन। 150 થી વધુ ધારાસભા બેઠક ઉપર કેસરીઓ લહેરાય અને 16 કળાએ કમળ ખીલે તેટલી તંતોડ મહેનત માટે કાર્યકર શક્તિને અપાયું આહવાન। ગુજરાતના સૌથી પવિત્ર એવા 8 યાત્રાધામની સ્વચ્છતા જાળવણી નિરંતર થાય તેવી ઝુંબેશ શરૂ કરાવતા મુખ્યમંત્રી। સોમનાથથી શરૂ થયેલી ઝુંબેશમાં દ્વારકા, અંબાજી, ગિરનાર, પાલીતાણા, ડાકોર, પાવાગઢ અને શામળાજીનો થયો સમાવેશ। સમાચાર વિગતવાર જોઈએ। नवी दिल्ली में प्रधानमंत्री नरेन्द्र मोदी की अध्यक्षता में नीति आयोग की गवर्निंग काउंसिल की बैठक शुरू थी। नीति आयोग की गवर्निंग काउंसिल में तमाम राज्यों मुख्यमंत्रीओ भाग ले रहा है, जेमां गुजरात मुख्यमंत्री विजय रूपाणी और नायब मुख्यमंत्री नीतिन पटेल सामिल है। आ बैठक में आगामी 15 वर्ष विजन डॉक्यूमेंट की साथ आगामी 3 वर्ष एक्शन प्लान अंगे चर्चा थशे। बैठक में विविध राज्यों विकास मॉडल अंगे राज्यों द्वारा परस्पर चर्चा थशे। जानकारी अनुसार मोदी सरकार नवा प्लान में रोजगारी वधारवाना उपायों पर खास जोर रहेशे। कृषि क्षेत्र माटे एक्शन प्लान एजेंडा भाग छे। साथे साथे वर्ष 2022 सुधी खेडूतोनी आवक बमणी करवाना पगला रजू कराशे। विकास ने उत्तेजन आपनार क्षेत्र उपरांत परिवहन, डिजिटलकरण, ऊर्जा उपर पण विशेष ध्यान अपाशे। जम्मु काश्मीर बडगाम जिल्ला में गईकाले सांजे सुरक्षा दलों अथड़ाम में 2 आतंकवादी ने ठार मारवामां आव्या हता। बडगाम जिल्ला चाडुड़ा जिल्ला में आतंकवाद विरोधी अभियान शुरू करवामां आव्युं हतुं। जवानोनी टुकड़ी आतंकवादी छुपाया हता ते स्थान नजीक पहुंची के तरत ज छुपायेला आतंकवादीए गोळीबार शुरू कर्यो हतो। जवाबी कार्यवाही में 2 आतंकवादी मार्या गया हता। सुरक्षा दल तरफ थी कोई जानहानि के इजाग्रस्त थयाना अहेवाल नथी। मार्या गयेला आतंकवादीओनी ओळखना प्रयत्नों शुरू कराया छे। सीबीएसईए पोतानुं धार्यु करती शाळाओने चेतवणी आपी छे के तेओ पुस्तकों, युनिफॉर्म अने स्टेशनरीनुं वेचाण शाळाना काउंटरथी बंद करे। बोर्डे शाळाओने एनसीईआरटीना पुस्तकोनो उपयोग करवा जणाव्युं छे। वालीओ अने अन्य पासेथी मळेली फरियादने आधारे बोर्डे आ दिशा निर्देश जाहेर कर्या छे। वास्तवमां सीबीएसईने वालीओ पासेथी सतत आ प्रकारनी फरियादो मळी रही हती। शाळा के शाळा केम्पसमां पसंदगीना विक्रेताओ पासेथी ज पुस्तकों अने युनिफॉर्म वगैरे खरीदवानुं दबाण करवामां आवे छे। बोर्डे आ फरियादने गंभीरताथी लईने शाळाना संचालकोने निर्देश आप्यो हतो के तेओ आवी प्रवृत्ति बंद करे, अन्यथा तेमनी सामे पगला भरवामां आवशे। मेडिकल काउंसिल ऑफ इंडियाए पोताना डॉक्टर सभ्यों ने आदेश आप्यो छे के तेमणे दर्दी ने जेनेरिक दवाओ लखी आपवी पड़शे, जेथी सस्ता भावे इलाज संभव बने। दवानो प्रिस्क्रिप्शन पण अंग्रेजी भाषाना कैपिटल अक्षरमां लखवानुं पण डॉक्टर माटे फरजियात बनावायुं छे, जेथी कई दवा लखी आपवामां आवी छे ते सौ कोई समझी शके अने बीजा कोई पासे प्रिस्क्रिप्शन वंचावी मांगी प्रमाणे जरूरी दवा ज लखवामां आवी छे के केम तेनी खातरी थई शके। सूरतमां प्रधानमंत्री मोदीए जेनेरिक दवा लखाती थाय तेवी व्यवस्था माटे संकेत आप्या बाद तुरंत मेडिकल काउंसिले आ निर्णय लीधो छे। अलबत्त डॉक्टर आलम माटे आवा घणा नियम मेडिकल काउंसिल घड़ती होय छे, जेनुं पालन स्वैच्छिक होय छे। जेनेरिक दवा माटेनुं फरमान स्वैच्छिक के फरजियात ते जोवुं पड़े। नियम बना करके जो दवाई 1200 में मिलती थी वो 70-80 रुपये में कैसे मिल जाए, जो 300 रुपये में मिलती थी वो 30 रुपये में कैसे मिल जाए। करीब 700 दवाइयां उसके दाम तय कर लिए ताकि गंभीर से गंभीर बीमारी में गरीब से गरीब व्यक्ति को सस्ती दवाई मिले, ये काम किया है।
તમિલનાડુમાં એઆઈએડીએમકેના બંને જૂથો વચ્ચેની ખેંચતાણનું વહેલાસર નિરાકરણ લાવવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. આવતીકાલે બંને જૂથો વચ્ચે વાતચીત થવાની સંભાવના છે. બંને જૂથો વચ્ચે પાર્ટીમાં એકતા જાળવી રાખવા માટે સર્વસંમતિ સાધવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શશીકલા જેલ ગયા બાદ તેમના ભત્રીજા દિનકરણે પક્ષના ચિહ્ન બાબતે ચૂંટણી પંચના એક અધિકારીને લાંચની ઓફર કરી હોવાનો મામલો બહાર આવ્યા બાદ શશીકલા જૂથને પક્ષ બહાર કરવા અને રાજ્યના સંચાલન માટે એક સમિતિની રચના કરવા બંને જૂથોના નેતાઓ સંમત થયા હતા. દરમિયાન ટીટીવી દિનકરણની મુશ્કેલી વધી છે. દિલ્હી પોલીસે ચૂંટણી પંચના એક અધિકારીને લાંચની ઓફર બાબતે તેમજ નાણાં પહોંચાડવા મામલે તેની પૂછપરછ શરૂ કરી છે. સોમનાથ મહાદેવ શિવાલયના સાનિધ્યમાં યોજાયેલી ગુજરાત ભાજપની કારોબારી બેઠકનું સમાપન થયું, જેમાં માર્ગદર્શન માટે રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ અને નવા પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ હાજર હતા. મોદી સરકારની 3 વર્ષની મજબૂત સિદ્ધિઓને શસ્ત્ર બનાવી કોંગ્રેસનો કચ્છર ઘાણ કાઢી નાખવાની કળા પાયાના દરેક કાર્યકરને શીખવવાની વાત અમિતભાઈએ કરી હતી. ભાજપ પ્રમુખ અમિત શાહે કાર્યકરોને હાકલ કરી છે કે આગામી વિધાનસભા ચૂંટણીમાં આપણું લક્ષ્ય કોંગ્રેસને પરાજિત કરવાને બદલે મૂળિયા સાથે ઉખાડી ફેંકી દેવાનું હોવું જોઈએ. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં પ્રચંડ વિશ્વાસ ધરાવતી પ્રજા નાના મોટા અનેક રાજ્યમાં ભાજપને સત્તા સોંપવા લાગી છે ત્યારે ગુજરાતની આગામી વિધાનસભા કોંગ્રેસ મુક્ત હોય તેવી મહેનતમાં સૌએ લાગી જવાનું છે. કાર્યકર્તાઓને અનુરોધ કર્યો, આહવાન કર્યું કે ગુજરાતના 47,000થી વધુ બૂથો જે આવેલા છે એ દરેક બૂથમાંથી કોંગ્રેસને નેસ નાબૂદ કરવા માટેની આ ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટી 150થી વધુ સીટ જીતશે એવા વિજય સંકલ્પ સાથે કાર્યકર્તાઓ પોતાનું ક્ષણ ક્ષણનો સમયનો સદુપયોગ કરીને પોતાના પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને ગુજરાતના તમામ બૂથમાંથી કોંગ્રેસને નેસ્તાબૂત કરવાનું આહવાન કર્યું હતું. પ્રદેશ કારોબારીમાં સમાપન પ્રવચન બાદ પક્ષ પ્રમુખ અમિતભાઈ શાહ સોમનાથ દાદાના દર્શને ગયા હતા, ત્યારે મુખ્યમંત્રી સહિતના નેતા તેમની સાથે હતા. ભાજપ માટે શુકનવંતુ સાબિત થયેલું શિવાલય પહેલી વખત પ્રદેશ કારોબારીનું સ્થળ બન્યું હોવાથી શિવજીને 182 કમળ ચડાવીને ધારાસભ્યની સર્વ બેઠક કબજે કરવાનો સંકલ્પ ભાજપે કર્યો હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ સોમનાથ દાદાની પૂજા કરવાનો લ્હાવો લઈ સમગ્ર ગુજરાત ઉપર તેમના પરમ આશીર્વાદ રહે તેવી કામના કરી હતી. ગુજરાતના પ્રભારી તરીકે નિમાયેલા ભૂપેન્દ્ર યાદવ પહેલી મુલાકાતે અમદાવાદ આવી પહોંચતા ઢોલ નગારાના તાલ ઉપર તેમનું શાનદાર સ્વાગત કાર્યકરોએ કર્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીને સંગઠન માળખાનો ખાસ્સો અનુભવ હોવાથી તેમણે બૂથ દીઠ ઓછામાં ઓછા 25 સક્રિય કાર્યકર ગોઠવી મતદાર માનસને ભાજપ તરફી વાળવા કહ્યું હતું. દૂરદર્શન સમાચાર અમદાવાદ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુજરાતના સૌથી પવિત્ર એવા 8 યાત્રાધામની સ્વચ્છતા જાળવણીના અભિયાનનો પ્રારંભ સોમનાથથી કરાવ્યો હતો. લાખો શ્રદ્ધાળુ જ્યાં નિરંતર આવતા રહે છે તેવા યાત્રાધામોમાં મંદિર પરિસર અને તેની આસપાસના વિસ્તાર ઉપરાંત આખા ગામ શહેરની સ્વચ્છ છબી ઉપર ભાર મૂકાશે. ચોખ્ખાઈની ઝુંબેશ માટે પસંદ થયેલા યાત્રાધામમાં સોમનાથ ઉપરાંત દ્વારકા, અંબાજી, ગિરનાર, પાલીતાણા, ડાકોર, પાવાગઢ અને શામળાજીનો સમાવેશ થાય છે. માનવ મહેરામણ ખાસ ઉમટે તેવી તિથિ અને તહેવાર સમયે ગંદકીના સર્જન ઉપર બ્રેક લાગે અને કચરાનો ત્વરિત નિકાલ થાય તેવી આધુનિક વ્યવસ્થા યાત્રાધામોમાં ગોઠવાય તે માટે ખર્ચ ભોગવીને પણ કામ કરવા રૂપાણી સરકાર તૈયાર છે. ત્યાં સ્વચ્છતા હોતી નથી, ગંદકી હોય છે, કોઈ ચિંતા કરતું નથી, એની જાળવણી થતી નથી. યાત્રાધામોમાં ગંદકી જોવે તો આપણી ઇમેજ, ગુજરાતની છાપ એ સારી લઈને ન જાય. અને એટલા માટે સરકારે નિર્ણય કર્યો કે આ 8 પવિત્ર યાત્રાધામો 24/7 એટલે કે દિવસ રાત સફાઈ થાય.
ગરમીની સિઝનમાં શાતા આપતી જો કોઈ એક મહત્વની બાબત હોય તો તે છે કેસર કેરી. કેસર કેરીના શોખીનો માટે આનંદના સમાચાર છે કે જગવિખ્યાત ગીરની કેસર કેરીનું તલાલા માર્કેટ યાર્ડ ખાતે વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું અને પ્રથમ દિવસે આશરે 20,000 બોક્સની આવક રહી હતી, જેના બજાર ભાવ લઘુત્તમ 180 અને ઊંચામાં ઊંચા 600 જેટલા હતા. જો કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે આબોહવામાં પ્રતિકૂળતા તથા આંબામાં આવેલા રોગને પરિણામે કેસર કેરીના બોક્સની આવકમાં 40% જેટલો ઘટાડો જોવા મળશે તેવો અંદાજ ખેડૂતોએ વ્યક્ત કર્યો હતો. કેસર કેરીના ઓછા ઉત્પાદનને કારણે આ વર્ષે કેરીના ચાહકોને ઊંચા ભાવે સારી ગુણવત્તાવાળી કેસર કેરી સમગ્ર સિઝન દરમિયાન પૂરતા પ્રમાણમાં મળશે કે કેમ તે એક પ્રશ્ન છે. સેન્ટર છે ચિત્રોડથી માંડીને રમરેચી, વીરપુર, મોરુકા, ધાવા, સુરવા, અકોલવાડી આ બધા વિસ્તારની અંદર કેરીનું ઉત્પાદન બિલકુલ નહીવત પ્રમાણમાં છે. કુદરત ખેડૂતો સાથે નથી, કુદરતના વાતાવરણ સાથે આ આ ઋતુ સાથે કેરીનો ફાલ છે એ તાલમેલ નથી થઈ શકતો. માટે ક્યારેક કેરી મોર આવવા છતાં કેરી થતી નથી અને આંબો ખાલી. ગયા વર્ષની પરિસ્થિતિની સરખામણીમાં આ વર્ષે પાક 10-15% ઓછો રહેશે તો માલની ઘટતો રહેવાની જ છે. આબો આ હવામાનને કારણે આ થોડોક પાક નિષ્ફળ ગયો છે આબોહવાને કારણે, એટલે એ તો પરિસ્થિતિ એવી જ રહેવાની છે. આજે વિશ્વ પુસ્તક દિવસ છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે અમરેલીમાં વિવિધ સંસ્થા, સ્કૂલ, કોલેજ તેમજ સરકારી પુસ્તકાલયમાં પુસ્તક તેમજ તેના વાંચનનું મહત્વ અને માર્ગદર્શન જેવા કાર્યક્રમો યોજાશે. આજના દિવસે નાગરિકો ઉત્તમ પુસ્તકોનું નિયમિત વાંચન કરવાના સંકલ્પો લે છે. આજના દિવસે મહાન લેખક વિલિયમ શેક્સપિયરનો જન્મ તથા મરણ દિવસ પણ છે અને આજના દિવસને કોપીરાઇટ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. જ્ઞાન વધારવા માટે પુસ્તકોનું વાંચન એક મહત્વનો આધાર છે. માનવજાતિએ મેળવેલું બધું જ જ્ઞાન પુસ્તકોમાં ભરેલું છે. જ્યારથી લખવા અને છાપવાની શરૂઆત થઈ ત્યારથી માનવ દ્વારા મેળવાયેલું જ્ઞાન લિપિબદ્ધ કરીને સંગ્રહ કરવામાં આવે છે. પ્રગતિશીલ જીવન માટે પુસ્તકોનો સાથ ઘણો જ જરૂરી છે, કારણ કે પુસ્તકો દ્વારા જ જીવનનું માર્ગદર્શન અને પ્રેરણા મળે છે. જીવન વિકાસમાં અને જીવનમાં લક્ષ્યાંકો પ્રાપ્ત કરવામાં પુસ્તક અગત્યની મહત્વની ભૂમિકા ભજવી છે. રસ્કિનનું અન ટુ ધી લાસ્ટ છે, એ ગાંધીજીના જીવનની અંદર ગાંધીજીએ અન ટુ ધી લાસ્ટ વાંચી અને પોતાના જીવનમાં અહિંસાના માર્ગે જવા માટે અને અંગ્રેજોની 250 વર્ષ જૂની જંજીરોમાંથી છોડાવવા માટેનો જો કોઈ પ્રેરણા મળી હોય તો અન ટુ ધી લાસ્ટમાંથી મહાત્મા ગાંધીને મળી છે કે જે વિશ્વના અહિંસાના પિતા કહેવાય છે. બધાને જ વાંચવાનો શોખ કેરવો છે, તે જીવનમાં તે ઘણો ઉપયોગી છે અને બધાને ખૂબ મદદરૂપ થાય. પ્રાણી સંગ્રહાલયમાં અચાનક આગ ફાટી નીકળે તો પશુઓને કેવી રીતે બચાવવા તેના માર્ગદર્શન માટે જૂનાગઢના સક્કરબાગ ઝૂના સફારી પાર્કમાં ફાયર સેફટી મોક ડ્રીલ યોજવામાં આવી હતી. અવારનવાર બનતા આગના બનાવોને ધ્યાનમાં રાખીને સંરક્ષણ માટે કેવી તકેદારી રાખવી તે અંગે માર્ગદર્શક મોક ડ્રીલ જૂનાગઢ અગ્નિશમન તંત્ર દ્વારા યોજવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધી રેતી, માટી, પાણી જેવા હાથવગા સાધનો દ્વારા તથા ફાયર સેફટી બોટલ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરવા જોઈએ. મહાનગરપાલિકાના અગ્નિશમન અધિકારી સ્વસ્તિકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે પ્રાણી સંગ્રહાલયના કર્મચારીઓ આગથી બચવાની પ્રાથમિક સુવિધાઓની જાણકારી ધરાવતા હોવા જરૂરી છે અને તે લોકોને વિશેષ તાલીમ પણ અપાવી જોઈએ. ડ્રીલનું ઓર્ગેનાઇઝ કરવામાં આવેલું છે, જેમાં ભવિષ્યમાં કોઈ પણ ઝૂ કે ફોરેસ્ટની અંદર કોઈ પણ ફાયર હેઝાર્ડ્સ થાય, ડ્યુ ટુ ઇલેક્ટ્રિકલ ફાયર હેઝાર્ડ્સ, કેમિકલ ફાયર હેઝાર્ડ્સ અને ગેસ ફાયર હેઝાર્ડ્સથી કોઈ પણ આગ લાગે તેને કેવી રીતે તેમની ટીમ દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે અને સેકન્ડ રોલમાં ફાયર બ્રિગેડ દ્વારા કેવી રીતે કંટ્રોલ કરવામાં આવે છે તેનું એક લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું છે. તેમના સ્ટાફને એક બેઝિક ફાયર ફાઇટિંગ ટેકનિક્સ બતાવવામાં આવેલી છે. ફાયર બ્રિગેડની ટ્રેનિંગ વિશે અમારા સકરબાગ ઝૂના સ્ટાફને તમામને માર્ગદર્શન આપ્યું અને ડેમોન્સ્ટ્રેશન કરી અને જે અકસ્માતે આગ લાગવાના કારણોની વિશે તમામ માહિતીઓ અને સ્થળ ઉપર પ્રેક્ટિકલ કરી અને ફાયર બ્રિગેડિયરના ઓફિસરોએ અમારા સ્ટાફને માહિતગાર કરેલ છે.
गुजरात में जे रीते गरमी आकरा पाणीए छे त्यारे नागरिको गरमी अने आकरा तापथी बचवा अवनवा उपायो करी रह्या छे। सूरत में पण गत सप्ताहे तापमाननो पारो उंचकाता लोको स्नो पार्कनी ठंडकने आश्रे पहोंची गया हता। गत बे अठवाडियामां सूरतमां रेकॉर्ड ब्रेक 43 डिग्री तापमान नोंधायुं हतुं त्यारे गरमीथी अकळाई गयेला सुरती लालाओ स्नो पार्कमां जईने थोड़ा कलाको माटे आह्लादक ठंडकनो अनुभव करी रह्या छे। तापमाननो पारो 43 डिग्रीने स्पर्शीने हालमां 35 डिग्रीए पहोंच्यो छे, परंतु બફારાને કારણે સુરતવાસીઓ ત્રસ્ત થઈને ગરમીથી છુટકારો મેળવવા સ્નો પાર્કની મજા માણી રહ્યા છે। સ્નો પાર્ક થોડા સમય માટે કાશ્મીર અને સિમલા જેવા બરફીલા માહોલનો અનુભવ કરાવે છે। અને આ સાથે જ આ સમાચાર બુલેટિન સમાપ્ત થાય છે। નમસ્કાર।